અનુરોધ, આપણે તો ક્યાં પણના વિડીયોમાં જોયું તો કે જે જંતા જે છે એ શું કરે છે તો કે સાંડાને નાખી શકે છે. પછી આપણે જોયું તો કે જ્યારે જે છે એ સાંડાના માટે પગના ડહોમરો ભરાવી દે છે, પરંતુ તો કે જ્યારે જે આખલો છે એને ખબર પડે છે કે હવે જે મારા આ પગમાં જે છે એ ડહોમરો ભરાઈ ગયો છે, ત્યારે તે શું કરે છે તો કે આપણે જોઈએ તો કે દૂર જતી જંતાને નિરખવા આખલો ઊંચો થવા લાગ્યો. એટલે તો કે જ્યારે જે જંતા જે છે એ ડહોમરો નાખે છે ત્યારે શું કરે છે, પછી તે ડહોમરો નાખીને દૂર દૂર ભટકતી હસતી જાય છે અને શું થાય છે તો કે જંતા છે એમને આઘી વહી જાય છે. ત્યારે આખલાને શું થાય છે તો કે આખલાને ખબર પડતી હોય છે કે આ જે જંતા જે છે એ શું કરે છે તો કે મારાથી દૂર જાય છે, એટલા માટે તે શું થાય છે તો કે ઊભો થાય છે. ત્યાંની એને પગના બંધન અનુભવે છે ત્યારે તે શું થાય છે તો કે પોતે ઊભો થઈને ચાલવા જાય છે ત્યારે શું થાય છે તો કે પોતાના પગમાં જે બંધન જે છે એટલે તો કે જ્યારે જંતા જે છે એ ડોક્ટર નાખે છે ત્યારે તો કે તે પોતાના પગ બંધાઈ જાય છે. એટલે એને શું થાય છે તો કે પોતે અનુભવ કરે છે કે મારા પગમાં કંઈક એવું વીંટડાયેલું છે કે જેથી કરીને હું ચાલી શકતો નથી. પણ બંધનમાં પડ્યા પછીનું વીરત્વ શા પાડવું એમ, પછી શું થાય છે તો કે જે આપણે હવે તો પોતે તો બંધનમાં જ આવી ગયો છે એમ, તો કે હવે તો આપણે તે ચાલી ન શકે તો હવે પોતાની વીરતા કઈ રીતે બતાવે એમ. એટલે અહીંયા પ્રેમ કહે છે કે પણ બંધનમાં પડ્યા પછીનું વીરત્વ શું કામ, આપણે છીએ આપણે કોક આપણને બંધનમાં બાંધી લે, આપણા બે પગ છે જે એ પકડી લે તો શું આપણે આગળ તો ચાલી શકવાના નથી, આપણે પછી ગમે એટલા બળવાન હોય પરંતુ આપણે કઈ કરી શકીએ નહીં એમ. તો કે અહીં આખલાની વાત કરવામાં આવી છે તો કે આખલાના બે પગ છે એ શું થઈ ગયા છે તો કે હવે બંધાઈ ગયા છે, આપણે તો કે હવે તે કઈ કરી શકતો નથી. પાંજરામાં સિંહ તાડું કે તેમ એ બરબ્યું, પછી શું થાય છે તો કે આપણે જે સિંહ હોય એને પાંજરામાં પૂરી દે, પછી તો કે સિંહ છૂટી તો સફળ નથી અને આપણા ઉપર હુમલો પણ નહીં કરી શકે, એટલે તે શું કરશે તો કે બરાડા પાડશે. બરાડા પાડશે એટલે શું તો કે ગર્જના કરશે. એવી રીતના જે છે આખલો છે એ શું કરે છે તો કે ગર્જના કરી રહ્યો હોય છે. ઉધામાં મારી એ બેઠો થયો, એટલે ઉધામાં મારી એટલે શું તો કે પોતાને એક શું થાય છે તો કે બધા ઉપર ખાર આવે છે એમ, અને શું થાય છે તો કે બેઠો થાય છે એટલે તો કે બેસી જાય છે. પણ દોડવા જતા એના પગ સામા સામા ખેંચાયો તો કે જ્યારે જે છે બેઠો થાય છે અને વળી પાછો ઊભો થઈને શું કરવા માંગે છે તો કે જંતા સામે જવા માંગે છે દોડીને. એટલે તો કે તે દોડવા જાય છે ત્યારે શું થાય તો કે પોતાના જે પગ હોય એ બંધાઈ જાય છે, એટલે તો કે સામા સામા એના પગ ખેંચાય છે એમ, એટલે તો કે ભટકાય છે પણ તે પોતે દોડી શકતો નથી. એટલે એને બીજો બરાડો નાખ્યો, ત્યારે તે શું કરે છે તો કે તે પોતે દોડી શકતો નથી એટલે તે પોતે પાછો અવાજ કરે છે અને ગર્જના કરે છે. અર્ધે આવેલી ચંદાએ તેના ઉપર તરફ દ્રષ્ટિ કરી વિજય હાસ્ય કર્યો, ત્યારે ચંદા શું કરે છે તો કે તે સામે આવે છે અને શું કરે છે તો કે આખલા સામે જોઈને હસે છે અને શું કરે છે તો કે પોતાનો જે વિજય પામ્યો હોય છે એટલે તો કે જે એને આખલો જે છે એના પગમાં ડહોમરો નાખી દીધો એટલે એને વિજય પ્રાપ્ત થઈ ગયો, એટલે તો કે તે પોતાનો વિજય પ્રાપ્ત કરીને ખુશી જાહેર કરે છે. છેતરાયેલો વૃષભરાજ સરફનો માળિયો નીચું લઈ ગયો છે, ત્યારે જે આ વૃષભરાજ છે એટલે કોણ તો કે આપણે પહેલા જોયું આખલો, એટલે શું થાય છે તો કે સરફ થાય છે કે હું આવડે નાની અંગની છોકરી અને માંડલી પાછળ શું થયું તો કે હું હારી ગયો, એટલે પોતાના સરફના માળિયોથી નીચું જોઈ છે. આપણે છીએ આપણે બે વ્યક્તિ હોય કોઈ આપણે અને આપણા મિત્ર બે લડતા હોય તો આપણે જીતી જાય તો સામેવાળી વ્યક્તિ જ્યારે હારી જાય તો તે શું કરે છે તો કે શરમ અનુભવે છે, એટલે તેને ઊંચું જોવા લાયક રહેતું નથી. અને વિજય થાય આપણે જ્યારે છે આપણે પોતે આપણે જીતી જાય તો આપણને ખુશી થાય, પરંતુ તો કે આપણે હારી જાય તો આપણને શું થાય છે તો કે દુઃખ થાય છે. લોકોની નજીક આવતા જંતાએ સત્તાવાળી સ્વરે હુકમ કર્યો, પછી શું કરે છે તો કે જંતા જે છે એ બધા લોકો જે ગામ લોકો શું કરે છે તો કે નજીક આવે છે જંતાની એમ, ત્યારે જંતા શું કરે છે તો કે બધાને એક સ્વરે હુકમ કરે છે, એટલે એ સ્વરે એટલે શું તો કે એક સાથે શું કરે છે હુકમ કરે છે કોઈ એને મારવાનો નથી. એટલે તેમ કહે છે કે પેલા શું વાત થઈ હતી તો કે જંતા ડહોકલો નાખ્યો છે, પછી તો કે બધા ગામ લોકો શું કરશે તો કે મારશે બધા ભેગા થઈને. ત્યારે જંતા શું કરે છે તો કે તેને પોતાના આ જે આંકડો છે એનામાં શું થાય છે તો કે એક દયા ભાવ દેખાય છે અને એમ થાય છે કે આને મારવો તો છે, એટલે તે બધા ગામ લોકોને શું કહે છે કે કોઈ એને મારવાનું નથી. તેનો હુકમ માથે ચડ્યો હોય તેમ મૌન છવાઈ રહ્યું, પછી શું થાય છે તો કે બધા જે ગામ વ્યક્તિઓ છે એને એમ થાય છે કે આપણે જંતાનું માનવું છે, એટલે બધા જંતાનું માનીને મૌન રહે છે. મૌન રહે છે એટલે શું તો કે કોઈ બોલતું નથી. બેટા પુરુષથી ન થાય તે કામ
અજીબ અને શું કરે છે આ વાત બોલતાની સાથે કે પોતાની છોકરીને ભેટી પડતા બોલે છે ભેટી પડતા એટલે શું તો કે બને શું કરે છે તો કે એકબીજાને ગળે મળે છે બાપા આ શું બોલો છો પુરુષની પુરુષની ન બને એ કેમ મને એમ અને ત્યારે જે ચંદાજી છે એના પિતાજીને એમ કહે છે કે તમે જે આ બોલી રહ્યા છો કે જે પુરુષો એ કામ ન કર્યું એ તે કર્યું તમે જે બોલો છો એ પુરુષની ન બને એ કેમ મને એમ અને તો કે હું માનતી નથી આ કામ એ પુરુષ ન કરી શકે એમ પુરુષ પણ આ કામ કરી શકે છે આ નજરે જોયું એ ખોટું એમ કે છે કે તમે મને એ જોયું એ બધું શું થયું તો કે ખોટું થયું આટલા પુરુષોવાદી કોઈની હિંમત ન ચાલી રહી છે ચારે બાજુ ઉભેલા પુરુષ સમુદાય તરફ નજર કરતા કહી પછી જે રહી છે ગામ લોકો બધા ભેગા થયા હોય છે એની આજુબાજુમાં બધા જે પુરુષો આવેલા છે બધાની સામે જોઈને એમ કહે છે કે આ બધી ચારે બાજુ ઉભેલા પુરુષ જે છે એ બધા એક કોઈ કામ ન કરી શક્યા કે એ તું કામ કરી શકી તો એ કઈ રીતના ખોટું છે તેમ તમે પુરુષો દેખતા હો તો અને ત્યારે ચંદા શું કરે છે કે તમે જો આ બધા પુરુષોને દેખો છો હું તો કોઈને પુરુષ દેખતી નથી અને કહે છે કે આ બધા હું તો કોઈ નથી આમાં જે બધા ઉભા છે કામ લોકો એમાંથી મને તો કોઈ પુરુષો દેખાતા જ નથી તમને પુરુષો દેખાય છે એનો કટાક્ષ સાંભળી દરેકને ભોયમાં બેસી જવાનું મન થયું અને શું થાય છે કે કટાક્ષ છે એ સાંભળીને શું થાય છે તો કે દરેક ગામ લોકો છે એને શું થાય છે તો કે ભોયમાં બેસી જવાનું મન થયું એટલે તો કે પોતાને શું કરે છે પોતાની જે આત્મા છે એને શું થાય છે તો કે આપણે આવું જ કામ ન કરી શકે છે છતાં એક કામ કરી શક્યું બધાના મનમાં એક પસ્તાવો થાય છે પણ આ કટાક્ષ ફરીથી એને કોઈ વખત ઉચ્ચાર્યું નહીં પરંતુ ચંદાએ શું કર્યું તો કે જેને આ કટાક્ષ ઉચ્ચાર્યો છે એમાં એને એના પ્રત્યે તો કે ગામ લોકો છે એની સામે કોઈ બોલતા જ નથી કોઈ એક્સપર્ટ શબ્દ બોલતું નથી ફરતા ગામડામાં એ વાત જોતામાં પ્રસરી ગઈ પછી શું થાય છે તો કે આ દ્રશ્ય જે છે ચંદાએ જે સાંડ નાખ્યો છે એ તો કે આખા ગામડામાં ફેલાઈ જાય છે અને આજુબાજુના ગામડામાં પણ શું થાય છે તો કે આ વાત ફેલાઈ જાય છે ને તેમની નાતમાં તો એ રામાયણ મહાભારતની કથા થઈ પડી નાતમાં એટલે શું થાય તો કે જે ચંદાજી છે એક નાતી એટલે તો કે અહીંયા બધી જ્ઞાન આપણે કોઈ કે આપણે જીજી તો કે આપણે આપણે જ્યારે સ્કૂલમાં ભણતા હોય તો આપણે બધા ફ્રેન્ડ હોય તો આપણે એને પહેલા પૂછી તો કે આપણે તું કઈ જ્ઞાતિનો છે બધાય તો કે એક કોઈ એક બધી જ્ઞાતિના ન હોય તો કે જુદી જુદી બધી જ્ઞાતિના હોય અને તો કે આ ચંદાજી જ્ઞાતિની હતી એને જ્ઞાતિમાં શું થયું એટલે તો કે એને કુટુંબમાં તો કે રામાયણ અને મહાભારતની કથા થઈ પડી હતી તો કે આપણે જાણીએ છીએ કે રામાયણ અને મહાભારતમાં તો કે ઘણા બધા એવા વીર પુરુષો છે અને વીર સ્ત્રીઓ છે એની કથાઓ તો કે આપણે અત્યાર સુધી સાંભળી રહ્યા છીએ અને આપણે અત્યાર સુધી એને શું કરી રહ્યા છીએ તો કે માની રહ્યા છીએ તો કે આપણે આ પાઠમાં શું જોયું તો કે આ પાઠમાં આપણે જોયું તો કે આપણે પહેલા જ કવિએ કીધેલું હતું કે આમાં તો કે સ્ત્રીની વાત કરવામાં આવી છે અને શું થયું કે સ્ત્રી સભરાની વાત કરવામાં આવી છે કે જ્યારે કોઈ પુરુષ કામ ન કરી શકે તો કે સ્ત્રી શું છે તો કે કામ કરી શકે છે એટલે આમાં કવિ શું કહેવા માંગે છે કે જેમ પુરુષ છે તેમ બધા કામ કરી શકે સ્ત્રી પણ કામ કરી શકે છે પરંતુ ક્યારેક એવું પણ બને કે જે પુરુષ કામ કરી શકતો નથી એ શું કરે તો કે સ્ત્રી